નમસ્તે, વેલકમ. ઇન્ટિગ્રેશન ડિફાઇનાઇટ પાર્ટ 6. આપણે લાસ્ટ પીરિયડમાં કેટલાક થિયરમ જોયા. એમાં પહેલું હતું a ટુ b fx dx હોય તો આને a ટુ b f of a plus b minus x dx લખાશે. રિપ્લેસ x બાય a plus b minus x. 0 ટુ a fx dx હોય તો 0 ટુ a f of a minus x dx. શરત કઈ? a થી b પર વિધેય કેવું હોવું જોઈએ? સતત, કન્ટિન્યુઅસ. 0 થી 2a fx dx, 0 થી a fx dx પ્લસ 0 ટુ a f of 2a minus x dx. ચલો, આમાં બે કેસ હતા. પહેલો કેસ, જો f of 2a minus x બરાબર fx તો 0 થી 2a fx dx ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ 0 થી a fx dx થશે. અને બીજું, જો f of 2a minus x માઇનસ fx તો 0 થી 2a fx dx નો આન્સર 0 આવશે. એના એક્ઝામ્પલ પણ લીધેલા, બરાબર. થોડું રિવાઇઝ કરવું. પછી માઇનસ a થી a પર સતત હોય, ઇવન હોય તો માઇનસ a થી a fx dx નો આન્સર આવશે 2 ટાઈમ્સ 0 થી a fx dx. હવે જો ઓપોઝિટ લિમિટ હોય ને તો ઇવન ઓડ ચેક કરવાનું, પણ બધા ફંક્શન ઇવન ને ઓડ હોય જ તે જરૂરી નથી, ન પણ હોય. ઓપોઝિટ લિમિટ હોય પણ ફંક્શન ઇવન ઓડ ન પણ હોય, ધ્યાન રાખજો. અને ઓડ હોય તો ડાયરેક્ટ આન્સર શું આવે છે? 0. બરાબર. તો આ અગત્યના થિયરમ આપણે જોયેલા હતા, બરાબર. અને બીજો એક આ ટાઈપનો એક મહત્ત્વના ઘણા બધા એક્ઝામ્પલ જોયા આપણે, કે 0 થી π/2 sin રેઝ ટુ nx અપોન sin રેઝ ટુ nx પ્લસ cos રેઝ ટુ nx dx. આનો આન્સર π/4. યાદ કરો, છેદમાં બે પદનો સરવાળો હોય, બેમાંથી એક પદ ન્યુમેરેટરમાં છે, અંશમાં છે. હવે રિપ્લેસ x બાય π/2 માઇનસ x, 0 પ્લસ π/2 માઇનસ x, દેટ ઇઝ π/2 માઇનસ x. એક્સના સ્થાને π/2 માઇનસ x લો. sin રેઝ ટુ n π/2 માઇનસ x, sin રેઝ ટુ n π/2 માઇનસ x પ્લસ cos રેઝ ટુ n π/2 માઇનસ x. તો આ cos રેઝ ટુ nx થઈ જાય, આ cos રેઝ ટુ nx ને આ થઈ જાય sin રેઝ ટુ nx. તો બીજું પદ અંશમાં આવી જાય છે કે નહીં? અને છેદ તેનો તે જ રહેશે. આ cos રેઝ ટુ nx અપોન cos પ્લસ sin, બરાબર, cos રેઝ ટુ nx પ્લસ sin રેઝ ટુ nx. તો આવા દરેક કિસ્સામાં આન્સર અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ બાય 2 આવે છે. તો એ પણ ધ્યાનમાં રાખજો. તો આ અગત્યની વસ્તુઓ લાસ્ટ પીરિયડમાં આપણે સ્ટડી કરેલી હતી. હવે નેક્સ્ટ નંબર 6 લઈએ. ટુ ટુ 8 mod x minus 5 dx. x minus 5 0. મોડના પાર્ટીશન ક્યાંથી પડે? મોડના 0 થી. તો 2 to 8 માં 5 આવે. જો ન આવતું હોય તો આ 0 આ લિમિટના ન હોય તો ઇનસાઇડ આઉટસાઇડ હોય તો ક્યાં તો આખું ફંક્શન લેસ ધેન હોય, ક્યાં તો આખું ફંક્શન ગ્રેટર ધેન હોય. ધ્યાન આપજો. પણ આમાં પાર્ટીશન પડે છે અને તમને ખબર છે કે 2 to 8 પર આ સતત જ છે, માનાંક વિધેય r પર સતત. તો 2 થી 8 પર સતત, તો આના ભાગ પડે 2 થી 5. માનાંક દૂર થાય પછી જ ઇન્ટિગ્રેશન મળવાનું છે. જોજો, તો 2 to 5 અને પ્લસ 5 to 8. જો 5 to 8 કોઈ પણ લો તો x ગ્રેટર દેન 5, એટલે આમાં x માઇનસ 5 આવે, અને આમાં લેસ દેન 0 એટલે 5 માઇનસ x, અથવા માઇનસ ઇન્ટુ x માઇનસ 5. ધ્યાન આપજો. કન્ડિશન 2 લેસ દેન x લેસ દેન 5 ચેક કરવી હોય તો એ થાય. 5 માઇનસ કરો તો 2 માઇનસ 5 માઇનસ 3 લેસ દેન x માઇનસ 5 લેસ દેન 0, એટલે લેસ દેન 0 છે, બરાબર. એટલે મોડ x માઇનસ 5 માઇનસ x માઇનસ 5 આવે, અને 5 લેસ દેન x લેસ દેન 8. તો 0 લેસ દેન x માઇનસ 5 લેસ દેન 8 માઇનસ 5, દેટ ઇઝ 3. તો આ પોઝિટિવ છે, બોલો. આમાં નેગેટિવ ને આમાં પોઝિટિવ. તો ઇન્ટિગ્રેશન આ ઇઝ ઇક્વલ ટુ 2 to 5 માઇનસ ઇન્ટુ x માઇનસ 5. ડાયરેક્ટ 5 માઇનસ x લખો તો એ ચાલે, મોડ દૂર કરો છો તો. પ્લસ 5 to 8 x માઇનસ 5 dx. minus x square by 2 plus 5x.
एक्स स्क्वायर बाई 2 माइनस 5x माइनस 25 बाई 2 प्लस 25 2 स्क्वायर 4 बाई 2 એટલે 2 પ્લસ 5 ઇન્ટુ 2 10 સિમ્પ્લિફિકેશનમાં કાળજી રાખવી 8 સ્ક્વેર 64 બાય 2 32 5 ઇન્ટુ 8 40 5 સ્ક્વેર 25 બાય 2 5 ઇન્ટુ 5 25 માઇનસ 25 બાય 2 પ્લસ 25 તો 25 બાય 2 થશે 10 માઇનસ 2 8 માઇનસ 8 प्लस माइनस माइनस 8 25 बाई 2 माइनस 25 तो 25 बाई 2 माइनस 25 माइनस 50 થાય ને એટલે માઇનસ 25 માઇનસ માઇનસ પ્લસ 25 બાય 2 25 બાય 2 પ્લસ 25 બાય 2 25 થશે માઇનસ 16 અને 25 માઇનસ 16 દેટ ઇઝ 9 તો આન્સર આવશે 9 ક્લિયર 7 0 to 1 x into 1 minus x all raised to n dx ઘણી બધી મેથડથી થાય છે જેમ કે 1 માઇનસ એક્સને t સબસ્ટિટ્યુટ લઈ લો બરાબર તો માઇનસ ડીએક્સ ડીટી ડીએક્સ માઇનસ ડીટી વેરિયેબલ ચેન્જ થાય છે લિમિટ ચેન્જ કરો અને મેળવો પછી સેકન્ડ મેથડ એ પણ આવી જાય ને L1 અને L2 ની n L1 અને L2 ની n તો અહીંયા 1 માઇનસ એક્સ માઇનસ 1 સેટ કરો આ રીતે ઇન્ટુ 1 માઇનસ એક્સની n તો આનો જવાબ કેટલો આવે માઇનસ એક્સ આવે હતા પ્લસ એક્સ તો આગળ માઇનસ કરી દો તો આને અંદર મલ્ટીપ્લાય કરો તો માઇનસ 1 માઇનસ એક્સની n પ્લસ 1 પ્લસ 1 માઇનસ એક્સની n ax પ્લસ બીની n ax પ્લસ બી રેઝ ટુ n પ્લસ 1 બાય n પ્લસ 1 ઇન્ટિગ્રેશન આવે ને એક્સનો સહગુણક -1 છે બંને જગ્યાએ છેદમાં આવે તો આ રીતે પણ ઇન્ટિગ્રેશન થઈ શકે 1 માઇનસ એક્સને ટી લઈને પણ થઈ શકે જોજો અનિયત હતે તો હવે નિયત છે તો આ બે મેથડ તો થવાની જ છે અનિયતની પણ ત્રીજી મેથડ પણ થાય કઈ ખબર એક્સની બદલે 1 માઇનસ એક્સ લખી શકાય કે નહીં પ્રમેયનો ઉપયોગ एक्सना स्थाने 1 माइनस एक्स लेता रिप्लेस एक्स बाय 1 माइनस एक्स 0 प्लस 1 माइनस एक्स दैट इज 1 माइनस एक्स देयरफॉर इंटीग्रेशन I इज इक्वल टू 0 टू 1 माइनस एक्स एक्स 1 माइनस एक्स हो तो 1 माइनस एक्स एक्स ज थई जाय जो dx અને આમ લખો તો એ લખાય કે 1 માઇનસ એક્સ છે ને તો 1 માઇનસ એક્સને 1 માઇનસ એક્સ લખવાનું છે તો 1 માઇનસ 1 કેન્સલ માઇનસ માઇનસ પ્લસ એક્સ જ થઈ જાય એક્સ 1 માઇનસ એક્સ હોય તો 1 માઇનસ એક્સ એક્સ જ થવાનું છે એક્સ રેઝ ટુ એન ને મલ્ટીપ્લાય કરો તો એક્સ રેઝ ટુ એન માઇનસ એક્સ રેઝ ટુ એન પ્લસ 1 ડીએક્સ એક્સ રેઝ ટુ એનનું ઇન્ટિગ્રેશન એક્સ રેઝ ટુ એન પ્લસ 1 બાય એન પ્લસ 1 એક્સ રેઝ ટુ એન પ્લસ 2 બાય એન પ્લસ 2 લિમિટ 0 ટુ 1 મૂકો 1 રેઝ ટુ n પ્લસ 1 1 જ થશે 1 અપોન n પ્લસ 1 માઇનસ 1 અપોન n પ્લસ 2 ને x 0 લખો તો 0 જ આવી જશે બંનેમાં x છે એટલે n પ્લસ 2 માઇનસ n માઇનસ 1 અપોન n પ્લસ 1 ઇન્ટુ n પ્લસ 2 ફાઇનલી આવશે 1 અપોન n પ્લસ 1 ઇન્ટુ n પ્લસ 2 1 અપોન n પ્લસ 1 ઇન્ટુ n પ્લસ 2 તો ત્રણ મેથડથી થાય છે સોલ્વ ધ્યાન આપજો તો આમાં નિયત સંકલનના થિયરમનો યુઝ કરો તો રિપ્લેસ એક્સ બાય 1 માઇનસ એક્સથી ડાયરેક્ટ જ થઈ જાય ખ્યાલ આવ્યો તમને એટલે આ ડાયરેક્ટ મેથડથી આ સોલ્વ કરેલો છે ઝીરો ટુ પાઈ બાય 4 log 1 પ્લસ 10x dx important example
જો એમ જોવા જાઓ તો log 1 પ્લસ 10x ને ટી લો તો 1 પ્લસ 10x e રેઝ ટુ ટી આવે, અને પછી પણ આગળ ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ કરવા જાઓ ને તો બહુ અઘરું પડે. પછી log 1 પ્લસ 10x ઇન્ટુ 1 લઈને ઇન્ટિગ્રેટિંગ બાય પાર્ટ્સ કરવા જાઓ તો એ હાર્ડ જ પડે. પણ અહીંયા ડિફાઇનાઇટ ઇન્ટિગ્રેશનના પ્રોપર્ટીનો યુઝ કરો કે રિપ્લેસ એક્સ બાય 0 પ્લસ પાઈ બાય 4 માઇનસ એક્સ, એટલે પાઈ બાય 4 માઇનસ એક્સ. ધ્યાન આપજો તો ઇઝી પડે. નિયત સંકલન હોય, ડિફાઇનાઇટ ઇન્ટિગ્રેશન હોય એટલે તમારે યાદ રાખવાનું કે એમાં પ્રમેયનો ઉપયોગ થઈ શકતો હોય. રિપ્લેસ એક્સ બાય પાઈ બાય 4 માઇનસ એક્સ બાય પ્રોપર્ટી તો આવી જશે 0 ટુ પાઈ બાય 4 log of 1 plus tan of pi by 4 minus x dx. तो 0 to pi by 4 10 pi by 4 minus 10x upon 1 plus 10 pi by 4 10x, tan alpha minus beta, tan alpha minus 10 beta upon 1 plus 10 alpha 10 beta. 10 pi by 4 1 ડાયરેક્ટ લખો છો, 1 minus 10x upon 1 plus 10 pi by 4 into 10x, 1 into 10x, that is 10x. આનું ડાયરેક્ટ ફોર્મ્યુલા તમને કીધેલી જ છે કે આનો યુઝ કરજો કે 10 pi by 4 minus x 1 minus 10x by 1 plus 10x or cos minus sin upon cos plus sin. આની જરૂર છે તો એ લખો. ચલો આમાં લસા લઈએ તો 0 to pi by 4 log 1 plus 10x plus 1 minus 10x, તો 1 plus 1 2 10x કેન્સલ થઈ જાય upon 1 plus 10x. જો LCM લીધેલો છે પણ ડાયરેક્ટ સ્ટેપ લખેલું છે 2 upon 1 plus 10x. હવે લોગની પ્રોપર્ટીનો યુઝ કરીએ તો 2 upon 1 plus 10x ને log 2 minus log 1 plus 10x લખાશે. 0 to pi by 4 log 2 minus log 1 plus 10x dx. જો અલગ અલગ ઇન્ટિગ્રેશન કરો ને તો આ શું થઈ ગયું ખબર? આ જ થઈ ગયું. પહેલામાં log 2 કોન્સ્ટન્ટ કારણ કે વેરિયેબલ x છે, 0 to pi by 4 1 dx minus 0 to pi by 4 log 1 plus 10x dx. ચલો તો 1 નું શું થશે? x થશે. ઝીરો ટુ પાઈ બાય 4 માઇનસ આઈ, પાછું આઈ આવી ગયું અને આ સાઈડ લઈ લો તો 2i log 2 પાઈ બાય 4 માઇનસ 0, તો પાઈ બાય 4 log 2 2 સામે લઈ જાઓ, પાઈ બાય 8 log 2 આન્સર. બરાબર ધ્યાન આપજો કે પ્રોપર્ટીનો યુઝ કરો. 0 to pi by 4 log 1 plus 10x dx, one of the most important example. Replace x by pi by 4 minus x, तो 0 to pi by 4 log 1 plus 10x 10 pi by 4 minus x dx. 10 pi by 4 minus x, which one? 10 pi by 4 minus 10x upon 1 plus 10 pi by 4 10x, 1 minus 10x by 1 plus 10x. LCM 1 plus 10 plus 1 minus 10, 2 upon 1 plus 10x dx. तो log 2 minus log 1 plus 10x dx, तो log 2 0 to pi by 4 1 dx minus 0 to pi by 4 log 1 plus 10x dx. સેકન્ડ પાર્ટ i આવી જાય અને આનું ઇન્ટિગ્રેશન x થઈ જાય, 0 to pi by 4 minus i, તો 2i log 2 pi by 4 minus 0, therefore i is equal to pi by 8 log 2. આન્સર આવશે i is equal to pi by 8 log 2. Ninth, I is equal to 0 to 2 x root 2 minus x dx. x root 2 minus x dx ધ્યાન આપજો. તો આટલે પહેલા તો રૂટ 2 માઇનસ એક્સ ટી લઈને પણ થાય જોજો. और L1 અને L2 રેસ ટુ હાફ, તો L2 ને L1 ના સ્થાને રિપ્લેસ કરો તો પણ થાય. અહીંયા 2 માઇનસ એક્સ માઇનસ 2 ને આગળ માઇનસ, પછી આના અંદર મલ્ટીપ્લાય કરો એટલે ફોર્મ્યુલાના ફોર્મમાં આવે.
અને ડાયરેક્ટ ડિફાઇનાઇટ ઇન્ટિગ્રેશનની પ્રોપર્ટીનો યુઝ કરો. રિપ્લેસ એક્સ બાય 0 + 2 - એક્સ. રિપ્લેસ એક્સ બાય 2 - એક્સ. 2 - એક્સ 2 - એક્સ એક્સ થઈ જશે. આને અંદર મલ્ટીપ્લાય કરો. 2 - એક્સ × x⁻² dx. 0 to 2 2x⁻², x × x⁻², x⁻³ જોજો x⁻² ને અંદર મલ્ટીપ્લાય કરેલા છે બંને સાથે. x⁻², x⁻n, xn + 1/n + 1, 1/2 + 1, 3/2, 3/2, 5/2, 5/2, 0 to 2, 4/3, x⁻³ 2/5, x⁻². પહેલાં સિમ્પ્લિફાય કરો. હવે લિમિટ મૂકો. 5 મૂકો. 0 to 2 છે, સોરી. તો 2 મૂકો તો 2⁵², 2⁵5/2, 2⁵3/2, √2 નો ક્યુબ 2√2, તો 4/3, 2√2, -2/5, √2 = 5, તો 4√2, તો 8√2 કોમન છે બંનેમાં. જુઓ ન્યુમેરેટર કોમન છે, તો 1/3 - 1/5. ચલો 5 - 3 2 થશે બાય 15, તો ફાઇનલી 16√2/15 થશે. 16√2/15. ટેન આપણે પછી લઈએ, કારણ કે ઇલ્યુસ્ટ્રેશનમાં એ ટાઈપનો એક્ઝામ્પલ છે એટલા માટે એની સાથે લઈશું આપણે. 11 -π/2 to π/2 sin² x dx. sin² x ઇવન ફંક્શન થાય કે નહીં? ઇવન ફંક્શન થાય. અપોઝિટ લિમિટ હોય તો ઓડ ઇવન ચેક થાય, તો 2 × 0 થી π/2 લખાય. હવે જરૂર નથી કે તમે ઇવન ઓડના કોન્સેપ્ટનો યુઝ કરો, તમે ડાયરેક્ટ ઇન્ટિગ્રેશન કરી દો તો એ ચાલે એમ જોવા જાવ તો, બરાબર. પણ આપણે ઓડ ઇવન ચેક કરવું છે, તો કોઈ પણ ફંક્શન ઓડ છે કે ઇવન એ ચેક કરવું હોય તો રિપ્લેસ એક્સ બાય -x કરવાનું. ફંક્શનમાં fx લઈ લો, એક્સને બદલે -x મૂકો. f of -x fx આવે તો ઇવન, અને f of -x -fx આવે તો ઓડ. બેમાંથી કંઈ ના આવે તો ન હોય ઇવન, ન હોય ઓડ. તો f of -x sin² of -x, ખરેખર આને sin of -x હોલ² પણ લખાય. સાઇન અયુગ્મ, પણ વર્ગ કરો એટલે પાછું માઇનસ દૂર જ થઈ જાય. આના પરથી આ લખવાનું છે ડાયરેક્ટ. = fx ઇવન ફંક્શન, યુગ્મ વિધેય છે. જોજો ફરીથી કહું છું કે f of -x sin² of -x, sin of -x sin x, પણ એનો વર્ક કરો તો sin² x. ડાયરેક્ટ આ લખી શકો છો, કોઈ જ વાંધો નથી. અને બાજુમાં ડાયરેક્ટ એમ પણ લખી શકો કે sin² x યુગ્મ વિધેય છે, માટે આને લખાય 2 × 0 to π/2 sin² x dx. બરાબર. હવે અહીંયા ખરેખર આમ જ થયું. જોજો રિપ્લેસ x બાય -π/2 + π/2 - x, a + b - x એટલે -x જ થાય. રિપ્લેસ x બાય -x ને યુગ્મ વિધેય છે એટલે 2 × 0 to π/2. થિયરમ પ્રમાણે સાબિતી એની કરાવેલી છે. હવે અહીંયા sin² x નું ઇન્ટિગ્રેશન કરવું હોય તો આ બે રીતે થાય. એક 1 - cos 2x/2 થી પણ થાય. યાદ કરજો, બે મેથડ છે.
પછી ઇન્ટિગ્રેશન કરીને લિમિટ મૂકો. સેકન્ડ મેથડ એ પણ છે કે આને આઈ કહો, આને ઇક્વેશન 1 આપો, પછી રિપ્લેસ એક્સ બાય પાઈ બાય 2 માઇનસ એક્સ કરો તો આ કોસ સ્ક્વેર એક્સ થાય. પછી બંને પરિણામનો સરવાળો કરો તો 2 આવી જાય કે નહીં, કારણ કે સાઇન સ્ક્વેર એક્સ પ્લસ કોસ સ્ક્વેર એક્સ 1 થઈ જાય. એવો એક એક્ઝામ્પલ આવી ગયો 0 થી પાઈ બાય 2 કોસ સ્ક્વેર એક્સ ડીએક્સ ફર્સ્ટ. બરાબર, આ કોસ 0 ટુ પાઈ બાય 2 કોસ સ્ક્વેર એક્સ ડીએક્સ 7.11માં પણ છે ને આઈ થિંક સો 7.9 કે 10માં પણ છે. એમાં આપણે 1 માઇનસ કોસ 2x બાય 2 થી કરેલો હતો, અને 7.11ના ફર્સ્ટ એક્ઝામ્પલમાં એક્સને પાઈ બાય 2 માઇનસ એક્સ લઈ બંનેનો સરવાળો કરીને કરાવેલો હતો. એમાંથી કોઈ પણ મેથડથી કરી શકો. અત્યારે હું ફોર્મ્યુલા મૂકી દઉં છું, 1 માઇનસ કોસ 2x બાય 2. તમે એક્સને પાઈ બાય 2 માઇનસ એક્સ લઈને પણ કરી શકો છો. એવું જનરલી ના આવે કે ભાઈ આ જ મેથડથી સોલ્વ કરો, કોઈ પણ મેથડથી તમે સોલ્વ કરી શકો. અને નિયત સંકલન ડિફાઇનાઇટ ઇન્ટિગ્રેશનમાં એક વસ્તુ સારી છે કે તમે કોઈ પણ મેથડથી એક્ઝામ્પલ સોલ્વ કરશો, ફાઇનલ આન્સર તો સેમ આવી જ જશે. કોઈ પણ મેથડથી કોઈ પણ એક્ઝામ્પલ સોલ્વ કરો. જેમ અનિયતમાં આન્સર અલગ અલગ રહેતા હતા ઇનડિફાઇનાઇટમાં સ્વૈરચળને લીધે, પણ આમાં આન્સર સેમ જ થઈ જશે. આ 2 કટ થઈ જશે. 1નું ઇન્ટિગ્રેશન એક્સ, કોસનું સાઇન 2x, જોજો લિનિયર ફોર્મ છે, બાય કોએફિશિયન્ટ ઓફ x 2, 0 ટુ પાઈ બાય 2. ચલો પાઈ બાય 2 મૂકો તો પાઈ બાય 2, સાઇન 2 પાઈ બાય 2, સાઇન 2 પાઈ બાય 2 એટલે સાઇન પાઈ એટલે 0, 0 સાઇન 0 એટલે 0. તો પાઈ બાય 2 આન્સર આવે છે. બરાબર છે, આન્સર શું આવે છે? પાઈ બાય 2. નેક્સ્ટ 12, એક્ઝામ્પલ નંબર 12 લઈએ હવે. જો 12 0 ટુ પાઈ x upon 1 plus sin x dx. ઇક્વેશન નંબર 1 આપ્યા, 0 ટુ પાઈ x upon 1 plus sin x dx. પહેલું કામ કરીએ, પ્રોપર્ટીનો યુઝ, રિપ્લેસ x બાય પાઈ માઇનસ એક્સ. એક્સના મલ્ટિપ્લિકેશનમાં એફ ઓફ સાઇન એક્સ હોય ને, એટલે એક્સના મલ્ટિપ્લિકેશનમાં આખું સાઇનવાળું ફંક્શન થઈ જાય. જો આ 1/1 પ્લસ સાઇન એક્સ અને 0 ટુ પાઈ. તો આમાં કોઈ પણમાં રિપ્લેસ એક્સ બાય પાઈ માઇનસ એક્સ જ કરવાનું. ધ્યાન આપજો, શું કરવાનું? રિપ્લેસ એક્સ બાય પાઈ માઇનસ એક્સ. તો ઇન્ટિગ્રેશન આઈ 0 ટુ પાઈ પાઈ માઇનસ એક્સ અપોન 1 પ્લસ સાઇન ઓફ પાઈ માઇનસ એક્સ dx. 0 ટુ પાઈ પાઈ માઇનસ એક્સ અપોન સાઇન પાઈ માઇનસ એક્સ, સાઇન એક્સ સેકન્ડ ક્વોડ્રન્ટ, સાઇન પોઝિટિવ, પાઈ છે ફંક્શન ચેન્જ નહીં થાય. પાઈ 0 ટુ પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ dx માઇનસ 0 ટુ પાઈ x અપોન 1 પ્લસ સાઇન એક્સ dx. આ પાછું આઈ આવી ગયું, આ બાજુ આઈ છે. આઈ ઇઝ ઇક્વલ ટુ પાઈ 0 ટુ પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ dx માઇનસ આઈ. આઈ આવી જ જશે, ધ્યાન આપજો. તો 2i શું આવશે? પાઈ 0 ટુ પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ dx 1. યાદ રાખજો, આનો જવાબ પાઈ બાય 2 ઇન્ટિગ્રેશન 0 ટુ પાઈ એફ ઓફ સાઇન એક્સ dx આવે છે. જો એક્સના મલ્ટિપ્લિકેશનમાં આખું સાઇનવાળું ફંક્શન હોય ને, લિમિટ 0 ટુ પાઈ હોય ને, તો કોઈ પણ એક્ઝામ્પલમાં રિપ્લેસ એક્સ બાય પાઈ માઇનસ એક્સ કરવાનો, અને 0 ટુ પાઈ એક્સ એફ ઓફ સાઇન એક્સ dx હોય ને, તો એક્સ દૂર થશે, પાઈ બાય 2 0 થી પાઈ એફ ઓફ સાઇન એક્સ dx. જો આ 2 આમ બાજુ આવે તો પાઈ બાય 2 થાય. હવે કોઈ પણ દાખલો હોય એક્સના મલ્ટિપ્લિકેશનમાં સાઇન, જેમ કે એક્સના મલ્ટિપ્લિકેશનમાં સાઇન એક્સ અપોન 1 પ્લસ સાઇન એક્સ, એક્સના મલ્ટિપ્લિકેશનમાં હોય સાઇન એક્સ અપોન 1 પ્લસ સાઇન સ્ક્વેર એક્સ.
એક્સના મલ્ટિપ્લિકેશનમાં સાઇનવાળું ફંક્શન હોય ને એટલે 0 થી પાઈ લિમિટ હોય ને તો એક્સ કેન્સલ થઈને આગળ π/2 આવે. MCQ માટે ટાઈમ બચે આપણો, ધ્યાન આપજો. રિપ્લેસ x બાય પાઈ માઇનસ એક્સ, તો પાઈ માઇનસ એક્સ 1 પ્લસ સાઇન પાઈ માઇનસ એક્સ ડીએક્સ, પાઈ માઇનસ એક્સ સાઇન એક્સ, તો પાઈ 0 ટુ પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ માઇનસ 0 ટુ પાઈ x/1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ, તો પાઈ 0 ટુ પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ માઇનસ આઈ, તો આ 2i થશે. પાઈ 0 થી પાઈ 1/1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ. હવે આનું ઇન્ટિગ્રેશન કઈ રીતે કરું? તો ઘણા વિચારે કે 1 માઇનસ સાઇન એક્સ થી મલ્ટિપ્લિકેશન એન્ડ ડિવિઝન કરીએ, તો 1 માઇનસ સાઇન એક્સ એટ x ઇઝ ઇક્વલ ટુ π/2 0 થાય. તો 0/0 ફોર્મ વડે આને બરાબર 0 થી પાઈમાં 1 માઇનસ સાઇન એક્સ ડિનોમિનેટરમાં આવે, છેદમાં આવે, તો સતત ન થાય. પછી અહીંયા શું આવી જાય? 1 માઇનસ સાઇન એક્સ આવી જાય અને અહીંયા cos સ્ક્વેર એક્સ આવી જાય. 1 પ્લસ સાઇન એક્સ 1 માઇનસ સાઇન એક્સ. તો એ વિધેય 0 થી પાઈમાં સતત ન થાય, વિચારો. કારણ કે π/2 આગળ તો cos 0 થાય, તો cos સ્ક્વેર એક્સ 0 થાય. એટલે અહીંયા 1 માઇનસ સાઇન એક્સથી બને તો ગુણાકાર ભાગાકાર નહીં કરીશું આપણે, ધ્યાન આપજો બરાબર. કારણ કે 1 માઇનસ સાઇન એક્સથી ગુણાકાર ભાગાકાર કરો તો 0 થી પાઈમાં વિધેય સતત થતું નથી. 0 થી પાઈમાં વિધેય સતત થતું નથી. હા, તમે પ્રમેયનો ઉપયોગ કરી શકો કે 0 થી 2 એ fx dx છે, તો 2 ટાઈમ્સ 0 થી fx dx સાઇન પાઈ માઇનસ એક્સ સાઇન એક્સ જ થાય ને, તો આને 2 ટાઈમ્સ ને 0 થી π/2 તમે લખી શકો, એમ થઈ શકતે, ધ્યાન આપજો. અથવા તો 1/1 પ્લસ સાઇન એક્સ, આવો એક્ઝામ્પલ હોય ને તો આને cos π/2 માઇનસ એક્સ લખી દો, સિમ્પલ, ધ્યાન આપજો. cos π/2 માઇનસ એક્સ લખો તો 2i ઇઝ ઇક્વલ ટુ પાઈ 0 ટુ પાઈ cos π/2 minus x 1 plus cos theta 2 cos square theta by 2. જો શા માટે 0 થી પાઈમાં 1 માઇનસ સાઇન એક્સ થી મલ્ટીપ્લાઈડ અને ડિવાઈડ નથી કરતા? કારણ કે 0 થી પાઈમાં π/2 આવે ને π/2 આગળ 1 માઇનસ સાઇન એક્સ 0 થાય, કારણ કે સાઇન π/2 1 ને 0/0, તો 0 થી પાઈમાં પછી જે અહીંયા સંકલ્ય બચે ને એ સતત ન થાય. 1 માઇનસ સાઇન એક્સ અપોન cos સ્ક્વેર એક્સ બચે, એ 0 થી પાઈમાં સતત ન થાય, એટલે એના વડે ગુણાકાર ભાગાકાર નથી કરેલો. તો 2i ઇઝ ઇક્વલ ટુ 0 ટુ પાઈ 1 plus cos theta 2 cos square theta by 2 π/4 minus x by 2 બરાબર. તો 2i is equal to pi by 2. આ ન્યુમેરેટરમાં જાય cos સ્ક્વેર તો sec સ્ક્વેર થશે. ચલો sec સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન શું થાય? 10 થાય ને. આ x પ્લસ બી, જો આ લિનિયર ફોર્મ છે. સેક સ્ક્વેરનું 10x પ્લસ બી, એક્સનો સહગુણક છેદમાં આવે તો 10 π/4 માઇનસ એક્સ બાય 2, એક્સનો સહગુણક માઇનસ હાફ, 0 થી પાઈ, આ 2 કેન્સલ થઈ જાય. તો 2i ઇઝ ઇક્વલ ટુ માઇનસ પાઈ, માઇનસ આગળ લઈ લીધું. ચલો પાઈ મૂકો તો π/4 માઇનસ π/2 માઇનસ π/4 થશે, અને 0 મૂકો તો 10 π/4 થશે. એક્સ પાઈ મૂકો તો π/4 માઇનસ π/2 માઇનસ π/4, 0 મૂકો π/4 માઇનસ 0 π/4. 2i ઇઝ ઇક્વલ ટુ માઇનસ પાઈ, 10 અયુગમાં તો -12 આવે એટલે -1 -1. તો 2i ઇઝ ઇક્વલ ટુ 2 પાઈ થશે. તો ઇન્ટિગ્રેશન i ઇઝ ઇક્વલ ટુ પાઈ થશે. 2i ઇઝ ઇક્વલ ટુ 2 પાઈ, તો i ઇઝ ઇક્વલ ટુ શું થશે? પાઈ થશે. તો ખૂબ જ અગત્યનું એક્ઝામ્પલ કે 0 થી પાઈ x અપોન 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ, x અપોન 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ. તો અહીંયાથી ધ્યાન રાખજો કે શા માટે 1 માઇનસ સાઇન એક્સથી મલ્ટીપ્લાય ડિવાઈડ કરેલું નથી તે. બરાબર, ખ્યાલ આવશે?
નેક્સ્ટ લઈએ. -π/2 to π/2 sin raised to 7x dx. વિરોધી લિમિટ શું ચેક કરવું જોઈએ? યુગ્મ અયુગ્મ. બાકી જો આને ડાયરેક્ટ ઇન્ટિગ્રેશન કરવા જાઓ પ્રમેયના ઉપયોગ વગર, પ્રોપર્ટીના યુઝ વગર, યુગ્મ અયુગ્મના, તો sin raised to 7x એટલે sin નો 7 વખત ગુણાકાર, એને આખાને સરવાળામાં બદલો ને પછી સંકલન થાય. બહુ અઘરું પડે, ધ્યાન રાખજો. પણ યુગ્મ અયુગ્મના કન્સેપ્ટનો યુઝ કરીએ કે fxને આપણે sin raised to 7x લઈએ. યુગ્મ અયુગ્મ ચેક કરવું હોય તો રિપ્લેસ x બાય -x કરવાનું. તો f of -x sin raised to 7 -x, તો sin of -x whole raised to 7 પણ લખાય જ કે નહીં. sin અયુગ્મ એટલે -sin x, 7 છે અયુગ્મ ઘાત છે, માઇનસ આગળ આવે, -fx. f અયુગ્મ તો ઇન્ટિગ્રેશન આઈ શું આવશે? 0. અયુગ્મ વિધેય એટલે જવાબ 0 જ આવે ડાયરેક્ટ, ધ્યાન આપજો. નેક્સ્ટ 0 to 2π cos raised to 5x dx. જો f of x cos raised to 5x લો તો f of 2π - x કેટલું થાય? cos raised to 5 into 2π - x થાય. cos 2π - x cos x જ થાય ને, એની 5 ઘાત એટલે cos raised to 5x જ થઈ જાય, fx. યાદ આવે છે? f of 2a - x fx હોય then 0 થી 2a fx dx નો આન્સર શું આવશે? 2 times 0 થી a fx dx. ધ્યાન આપજો બરાબર. પહેલું કામ શું કર્યું? fx નું લીધું, cos raised to 5x. હવે x ની બદલે 2π - x લો તો f of 2π - x cos raised to 5 2π - x, તો cos raised to 5x જ થઈ જાય છે. એટલે કે f of 2π - x fx, અને જો f of 2a - x fx હોય તો 0 થી 2a fx dx is equal to 2 times 0 થી fx dx થશે. તો આ થશે 2 times 0 થી π cos raised to 5x dx. પ્રમેય પરથી, પ્રોપર્ટી પરથી. હવે આને 1 આપો, x ના સ્થાને હવે π - x લો તો 2 times 0 થી π cos raised to 5 π - x. બોલો, cos π - x ખરેખર માઇનસ cos x જ થાય ને. સેકન્ડ ક્વોડ્રન્ટ cos નેગેટિવ માઇનસ cos x હોલ રેઝ ટુ 5, તો આ માઇનસ અયુગ્મ ઘાત છે બરાબર, એટલે cos રેઝ ટુ 5x થઈ જાય. માઇનસ cos રેઝ ટુ 5x, માઇનસ આગળ લઈ લો, -2 times 0 થી π cos રેઝ ટુ 5x dx. તો I is equal to -i, 2i 0 તો I 0, 2i 0 તો I 0 આવશે. ખ્યાલ આવશે? તો જોજો 0 થી 2π cos raised to 5x dx, ધ્યાન આપજો. તો 2 times 0 થી π cos raised to 5x dx લખ્યું, કારણ કે x ને બદલે 2π - x લખો તો f of 2π - x, તો cos raised to 5 2π - x, તો cos raised to 5x. f of 2π - x fx means f of 2a - x fx. 2a કેટલું છે? 2π. 0 થી 2a fx dx નો 2 times 0 થી fx dx.
પછી 2 ટાઈમ્સ 0 થી પાઈ આના અડધા પાઈ cos રેસ ટુ 5x dx એક્સના સ્થાને પાઈ માઇનસ એક્સ લખો તો માઇનસ cos રેસ ટુ 5x આને ડાયરેક્ટ આમ પણ થઈ શકે કે આને fx લીધું હોય ને cos રેસ ટુ 5x તો f ઓફ પાઈ માઇનસ એક્સ માઇનસ cos રેસ ટુ 5x આવે આના મુજબ તો હવે પાછો પ્રમેયનો ઉપયોગ કરો તો 0 થી 2a fx dx નો જવાબ 0 આવે જુઓ f ઓફ 2a માઇનસ એક્સ માઇનસ fx થઈ ગયું જુઓ તો આનો જવાબ 0 એ પ્રમેયનો જ ઉપયોગ કરેલો છે પણ આમાં સ્ટેપ દર્શાવી દીધા i બરાબર માઇનસ આઈમાં ખ્યાલ આવે છે ખરેખર આ પ્રમેય જ છે કે f ઓફ 2a માઇનસ એક્સ માઇનસ fx જુઓ f ઓફ x cos રેસ ટુ 5x લો હવે આ સ્ટેપ તો f ઓફ 2a માઇનસ એક્સ માઇનસ fx ને f ઓફ 2a માઇનસ એક્સ માઇનસ fx હોય તો આન્સર 0 આવે નિયત સંકલનમાં પણ અહીંયા એક્સના સ્થાને પાઈ માઇનસ એક્સ તો 2 ટાઈમ્સ 0 થી પાઈ cos રેસ ટુ 5 પાઈ માઇનસ એક્સ dx માઇનસ cos રેસ ટુ 5x માઇનસ 12 આવે જવાબ 0 આવે આ cos રેસ ટુ 5 છે ને એને cos રેસ ટુ 4 ઇન્ટુ cos લખી શકાય કે નહીં cos રેસ ટુ 4 ઇન્ટુ cos sin x t લો તો cos x dx dt થાય cos રેસ ટુ 4 ને 1 માઇનસ sin સ્ક્વેરનો સ્ક્વેર લખી દેવાનો અને પછી sin સ્ક્વેર એટલે t થઈ જાય આખું ટીમાં આવે સંકલન કરો લિમિટ મૂકો આન્સર 0 આવે અનિયતની પ્રમાણે આખું સંકલન કરી કાઢો તો તમને ખબર હોવી જોઈએ કે cos રેસ ટુ 5x ને sin રેસ ટુ 0x એટલે sin x ને t લેવાનો કારણ કે આની અયુગ્મ ઘાત છે cos ની તો sin x ને t લો cos x dx dt એટલે cos ની 4 ઘાત બચે અને 1 માઇનસ sin સ્ક્વેરનો સ્ક્વેર એટલે આખું ફંક્શન t માં આવે સંકલન કરીને લિમિટ મૂકો આન્સર 0 આવી જાય ક્લિયર તો આ પણ પ્રમેયનો ઉપયોગ થાય છે જરૂરી છે અગત્યનો એક્ઝામ્પલ જો 0 to pi by 2 sin x minus cos x upon 1 plus sin x cos x dx તમને ખબર હોવી જોઈએ કે અંશમાં sin માઇનસ cos હોય અને છેદમાં sin ઇન્ટુ cos હોય તો sin પ્લસ cos ને માઇનસ હોય તો પ્લસ ને t સબસ્ટિટ્યુટ લેવાનો છે યાદ કરો અંશમાં સરવાળો ન્યુમેરેટરમાં સરવાળો કે બાદબાકી ને ડિનોમિનેટરમાં ગુણાકાર હોય sin અને cos નો આમાં બાદબાકી હોય તો પ્લસ sin પ્લસ cos ને t લો અને પ્લસ હોય તો sin માઇનસ cos ને t લો મેથડ લખાવેલી છે તો cos x માઇનસ sin x dx ઇઝ ઇક્વલ ટુ dt થશે તો sin x માઇનસ cos x dx કેટલું થશે માઇનસ dt ચલો હવે sin ઇન્ટુ cos મેળવવા બંને સાઈડ સ્ક્વેર કરવાનો 1 plus 2 sin x into cos x તો sin x into cos x કેટલું આવશે t square minus 1 by 2 ચલો x is equal to 0 લિમિટ ચેન્જ કરવાનું ભૂલાય નહીં પાછો t sin 0 0 cos 0 1 તો 1 x is equal to pi by 2 sin pi by 2 x is equal to 0 ધ્યાન આપજો તો t sin x plus cos x છે ને t તો x 0 લઈએ તો t sin 0 0 cos 0 1 તો t 1 આવે છે x pi by 2 લો તો sin pi by 2 1 cos pi by 2 0 તો 1 આવે છે તો બંને લિમિટ સેમ થઈ જાય છે જુઓ અને બંને લિમિટ સેમ થઈ જાય બરાબર બંને લિમિટ સેમ થઈ જાય તો આન્સર શું આવશે 1 to 1 sin x minus cos x upon 1 plus sin x into cos x dx તો આન્સર 0 આવી જાય આન્સર શું આવી જાય 0 કારણ કે લિમિટ સેમ થઈ જાય સોરી અહીંયા કિંમત મૂકી દઈએ પણ કોઈ પણ હોય તો 0 જ આન્સર રહેવાનો છે sin x minus cos x dx minus dt sin x into cos x t square minus 1 by 2 પણ આન્સર તો સેમ લિમિટ છે એટલે 0 જ થઈ જવાનો છે
બરાબર. સેમ લિમિટ છે એટલે શું થઈ જાય? 0. ક્લિયર? ખ્યાલ આવશે? જો આ તો આપણે અનિયતનો ઉપયોગ કર્યો કારણ કે મેથડ લખાવેલી હતી ને. હવે નિયત પ્રમાણે ગણવું હોય તો એક્સના સ્થાને પ્રમેયનો ઉપયોગ કરવો હોય તો π/2 માઇનસ એક્સ લેતા. તો કોઈ પણ એક્ઝામ્પલ અનિયતથી ગણશો આન્સર 0 આવવાનો જ છે, ધ્યાન આપજો. પણ નિયતના પ્રમેયનો ઉપયોગ કરીએ તો આઈ શું આવશે? તો કે 0 થી π/2 sin π/2 minus x minus cos π/2 minus x 1 plus sin of π/2 minus x cos of π/2 minus x અને dx 0 to π/2 cos x minus sin x 1 plus cos x into sin x. બોલો, આમાંથી માઇનસ કોમન કાઢો તો સાઇન માઇનસ કોસ થઈ જાય કે નહીં? તો આઈ માઇનસ આઈ જ થઈ જાય. નિયત સંકલન 0 જવાબ હોય ને તો આઈ માઇનસ આઈ હોય. આને સાઇન એક્સ માઇનસ કોસ એક્સ લખી દઈએ. કોસ ઇન્ટુ સાઇન, સાઇન ઇન્ટુ કોસ સેમ ગુણાકાર જ છે. 1 પ્લસ સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ ડીએક્સ માઇનસ આઈ. પ્રમેયના ઉપયોગથી જોજો 2i0 તો i0 થશે. 2i0 તો i શું થશે? 0. તો આ એક અગત્યનો એક્ઝામ્પલ ધ્યાન આપજો કે સાઇન માઇનસ કોસ અપોન 1 પ્લસ સાઇન ઇન્ટુ કોસ. તો બંને મેથડથી આપણે આ એક્ઝામ્પલને જોયો. હવે નેક્સ્ટ લઈએ એક્ઝામ્પલ નંબર 16 જે છે ને એ આગળ મેથડ આવે છે ઇલ્યુસ્ટ્રેશનમાં એ ટાઈપનો છે. એટલે 16 છે, 10 છે, બધા સેમ મેથડના છે. પછી જોઈએ 17 જુઓ. ઝીરો ટુ એ રૂટ એક્સ અપોન અંડર રૂટ એક્સ પ્લસ અંડર રૂટ એ માઇનસ એક્સ ડીએક્સ. જો આમાં કંઈક પ્રોપર્ટી દેખાય છે. ડિનોમિનેટરમાં છેદમાં બે પદનો સરવાળો છે જેમાંનું એક પદ અંશમાં છે. એક્સની બદલે શું લો? એ માઇનસ એક્સ. તો છેદનું બીજું પદ અંશમાં આવી જાય. આ હતું, હવે અંશ આવી જાય. આ થઈ જાય એ માઇનસ એક્સ ને આ થઈ જાય એક્સ, કારણ કે એક્સના સ્થાને એ માઇનસ એક્સ લેતા. તો છેદ તેનો તે જ રહ્યો, બીજું પદ અંશમાં આવી ગયું. જવાબ શું આવે? અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ બાય 2, દેટ ઇઝ a/2. MCQ હોય તો ડાયરેક્ટ જ થઈ જાય, ધ્યાન રાખજો. એક્ઝામ્પલ નંબર 1, સોરી ઇક્વેશન નંબર 1, રિપ્લેસ એક્સ બાય પાઈ માઇનસ એ માઇનસ એક્સ. તો 0 થી a રૂટ એ માઇનસ એક્સ રૂટ એ માઇનસ એક્સ પ્લસ રૂટ એક્સ ડીએક્સ. 1 પ્લસ 2, બંનેનો સરવાળો કરવાનો મેથડ ખબર હોવી જોઈએ. આઈ પ્લસ આઈ 0 ટુ એ રૂટ એક્સ અપોન રૂટ એક્સ પ્લસ રૂટ એ માઇનસ એક્સ ડીએક્સ પ્લસ 0 ટુ એ અંડર રૂટ એ માઇનસ એક્સ અપોન અંડર રૂટ એ માઇનસ એક્સ પ્લસ રૂટ એક્સ ડીએક્સ. છેદ સમાન છે, અંશનો સરવાળો થાય તો આ 1 થઈ જાય. 0 ટુ એ 1 dx 1 નું થશે x, તો a માઇનસ 0, તો a/2. આન્સર આવશે a/2. ખ્યાલ આવશે? નેક્સ્ટ લઈએ 0 to 4 mod of x minus 1 dx. 0 to 4 mod of x minus 1 dx.
મોડ દૂર કરવા પડશે. આના 0 ગયા 1 ને, તો 0 થી 4માં 1 આવે. જુઓ તો પાર્ટીશન કયા થશે? 0 to 1 અને 1 to 4. ધ્યાન આપજો, 2 ભાગ થશે, 0 to 1 અને 1 to 4. તો ઇન્ટિગ્રેશન આ ઇઝ ઇક્વલ ટુ 0 to 1 mod x minus 1 dx, 1 to 4 mod x minus 1 dx. 0 to 1માં ઋણ આવશે, 1 to 4માં ધન આવશે. એમ જ ખબર પડે. 0 લેસ દેન x લેસ દેન 1, તો -1 લેસ દેન x minus 1 લેસ દેન 0. x minus 1ની સાઇન ચેક કરવી હતી, નેગેટિવ છે. 1 લેસ દેન x લેસ દેન 4, 1 માઇનસ કરો તો 0 લેસ દેન x minus 1 લેસ દેન 3, પોઝિટિવ સાઇન છે. તો ઇન્ટિગ્રેશન આવી, નેગેટિવ સાઇન છે તો માઇનસ ઇન્ટુ એક્સ માઇનસ 1, અને પોઝિટિવ સાઇન છે તો x minus 1. x square by 2, 0 to 1, x square by 2 x, 0 to 1. 1 લખે, -1 by 2 plus 1, 0 મૂકો, બંને 0 થઈએ. 1 by 2 minus 1, 0 લખો, બંનેમાં x છે, બંને 0 થઈએ. તો આ 1 by 2, 1 by 2 minus 1 આ શું થઈ જાય? -1 by 2 થઈએ. આ -1 by 2 થઈએ. ખ્યાલ આવે છે? તો આટલે અહીંયા 1 to 4 લિમિટ છે. 1 to 4 અહીંયા ભૂલ કરી છે મેં. એટલે જુઓ અહીંયા આ જે છે, બરાબર, અહીંયા થશે 1 to 4, તો 4 સ્ક્વેર એટલે 16, 16 by 2 8 minus 4, 1 લખો, 1 by 2 minus 1. ચલો, તો આ 1 minus 1 by 2 1 by 2 થશે. ધ્યાન આપજો, અહીંયા માઇનસ અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ. તો આ 1 by 2, આ 4, 1 by 2 minus 1 minus 1 by 2, આગળ માઇનસ છે તો પ્લસ. 1 by 2 1 by 2 1, 1 plus 4 5 આન્સર આવશે. આમાં આન્સર શું આવશે? 5. ધ્યાન આપજો. ક્લિયર? આ લિમિટ મૂકવામાં ભૂલ થયેલી. લિમિટ 1 to 4 છે, 0 to 1 લખાઈ ગયેલું, ધ્યાન રાખજો. એટલે 1 to 4 એટલે આન્સર આવે છે 5. નેક્સ્ટ, MCQ number 20. Integration minus pi by 2 to pi by 2 x cube plus x cos x plus 10 raised to 5x plus 1 dx. જો તમને ખબર પડી જોઈએ કે ક્યુબ એટલે અયુગ્મ જ હોય, બરાબર, અયુગ્મ ઘાતવાળું વિધેય અયુગ્મ જ હોય. એક્સ અયુગ્મ ને કોસ યુગ્મ, વિરોધી લિમિટ છે, યુગ્મ અયુગ્મ ચેક કરવાનું. તો અયુગ્મ ગુણ્યા યુગ્મ અયુગ્મ જ થઈ જાય. 10 અયુગ્મ તો એની 5 ઘાત અયુગ્મ, અને 1 એટલે એક્સની 0 ઘાત એટલે યુગ્મ થાય. તો આને આ રીતે ડિવાઈડ કરીએ કે -pi by 2 to pi by 2 x cube plus x into cos x plus 10 raised to 5x dx plus -pi by 2 to pi by 2 1 dx. જો આને fx લઈએ આપણે, સપોઝ કે fx is equal to x cube plus x cos x plus 10 raised to 5x. યુગ્મ અયુગ્મ ચેક કરવું હોય તો શું કરવાનું? x ની જગ્યાએ શું લેવાનું? -x,
एफ ऑफ माइनस एक्स होल क्यूब माइनस एक्स कॉस ऑफ माइनस एक्स 10⁵ माइनस एक्स क्यूब माइनस एक्स कॉस युग्म कॉस एक्स माइनस 10⁵ एक्स 10 अयुग्म અને ઉપર 5 છે એ પણ અયુગ્મ માઇનસ 10x હોલ⁵ એટલે માઇનસ 10⁵ एक्स माइनस कॉमन काढ़ो तो एक्स क्यूब प्लस एक्स कॉस एक्स प्लस 10⁵ एक्स आवे माइनस एफ एक्स अयुग्म आयुग्म है आयुग्म आम युग्म युग्म न चेक करो डायरेक्ट इंटीग्रेशन कर दो तो ये चले 1 युग्म ज थाय कारण के एक्स नी 0 घात जोजो तो आ पहलू 0 અને આ યુગ્મ તો 2 ટાઈમ્સ 0 થી π/2 1 dx ચલો 1 નું ઇન્ટિગ્રેશન x થશે લિમિટ 0 ટુ π/2 π/2 માઇનસ 0 તો i આવશે પાઈ કયા ઓપ્શનમાં છે જોઈએ i = પાઈ ઓપ્શન સી માં છે ધ્યાન આપજો The value of 0 to π/2 log of 4 plus 3 sin x by 4 plus 3 cos x dx 4 plus 3 sin x by 4 plus 3 cos x dx આને fx લઈએ 4 plus 3 sin x upon 4 plus 3 cos x ને બરાબર તો x ની જગ્યાએ આપણે ધારો કે માઇનસ x લઈએ તો વિરોધી લિમિટ નથી કોન્સેપ્ટનો ઉપયોગ ન થાય પણ પ્રમેયનો તો ઉપયોગ થાય ને કયા પ્રમેયનો x ની જગ્યાએ શું લો π/2 માઇનસ x एक्स ની જગ્યાએ શું લઈએ π/2 માઇનસ એક્સ પ્રમેયનો ઉપયોગ તો થઈ શકે રિપ્લેસ x બાય π/2 માઇનસ એક્સ ઇન્ટિગ્રેશન આય 0 ટુ π/2 4 પ્લસ 3 સાઇન π/2 માઇનસ એક્સ 4 પ્લસ 3 cos π/2 માઇનસ એક્સ साइन π/2 माइनस एक्स cos x लखाय અને cos π/2 માઇનસ x sin x log a/b હોય તો માઇનસ log b/a યાદ કરો કારણ કે આ log a માઇનસ log b અને આ માઇનસ ઇન્ટુ log b માઇનસ log a મીન્સ માઇનસ log b પ્લસ log a થઈ જાય છે બંને સેમ જ છે અથવા આને ઇન્ટરચેન્જ કરો તો ઉપર -1 પાવર પણ આવી શકે કે નહીં તો એ આમ થઈ જાય કે i = 0 ટુ π/2 બંનેને બદલો a/b ને b/a હોલ ઇન્વર્સ લખાય તો 4 પ્લસ 3 sin x upon 4 પ્લસ 3 cos x હોલ ઇન્વર્સ પણ લખાય બરાબર ડાયરેક્ટ માઇનસ કરીને આ લખી શકો 4 પ્લસ 3 sin upon 4 પ્લસ 3 cos એ જ આવવાનું ને ઘાત આગળ ગુણાકારમાં આવે બરાબર તો 0 થી π/2 માઇનસ log of 4 plus 3 sin x by 4 plus 3 cos x dx माइनस 12 लो तो 0 to π/2 log 4 plus 3 sin x આના પરથી ડાયરેક્ટ આ સ્ટેપ લખી શકો રીઝન છે જ અહીંયા log a/b માઇનસ log b/a પણ આપણે એને પ્રૂવ કરવું હોય તો આમ પણ થાય છે કે ઓલ ઇન્વર્સ કરો -1 લોગની ઘાત ગુણાકારમાં આવે તો એ જ આવવાનું છે
तो I इज इक्वल टू माइनस आई, 2i 0 तो i 0, i प्लस आई 2i 0 तो i 0. चलो कया ऑप्शનમાં આવશે? તો આ આવશે i ઇઝ ઇક્વલ ટુ 0, ઓપ્શન સી છે. ખ્યાલ આવશે? તો આ બંને MCQ હતા. હવે એક્ઝામ્પલ નંબર 19 જોઈએ આપણે. જુઓ નેક્સ્ટ. so that સાબિત કરો કે 0 to a f of x dx f of x into g of x dx is equal to 2 times 0 થી fx dx, where જ્યાં f અને g કઈ રીતે વ્યાખ્યાયિત છે? f and g are defined as f of x is equal to f of a minus x and g define કઈ રીતે છે? g of x plus g of a minus x is equal to 4. જો આટલો ક્વેશ્ચન છે કે f અને g કઈ રીતે વ્યાખ્યાયિત છે? fx is equal to f of a minus x અને g કઈ રીતે વ્યાખ્યાયિત છે? g of x plus g of a minus x 4. આપણે સાબિત કરવાનું છે 0 થી fx dx 2 times 0 થી fx dx, જ્યાં f and g are defined as f અને g કઈ રીતે વ્યાખ્યાયિત છે? તો કે fx is equal to f of a minus x, gx is equal to g of a minus x plus 4. ચલો ઇન્ટિગ્રેશન આય 0 to a fx into g of x dx. બરાબર છે. પરિણામ નંબર 1 આપી દો. અહીંયા fx ને f of a minus x લખાય અને g of x ને શું લખાય? 4 minus g of a minus x લખાય. જો આપણે પ્રમેયનો યુઝ નથી કર્યો, x ના સ્થાને a minus x, પક્ષનો ઉપયોગ કરેલો છે કે fx ને f of a minus x લખ્યું અને આમાંથી gx ને કરતા બનાવો તો 4 minus g of a minus x dx. કારણ પક્ષ બંને માટે ગિવન કન્ડિશન. હવે આને અંદર મલ્ટીપ્લાય કરો. 4 f of a minus x f of a minus x into g of a minus x. બરાબર. હવે a minus x t લઈ લો તો માઇનસ dx dt થશે. a minus x t minus dx dt x 0 t a minus 0 a x a t 0. તો ઇન્ટિગ્રેશન i is equal to 0 a આવશે, અહીંયા 0 4 f of a minus x એટલે t, f of t g of t dx minus dt. પહેલું કામ કરો, આ લિમિટ ઇન્ટરચેન્જ કરો તો આ માઇનસ પ્લસ થઈએ 0 to a 4 f of t into g of t dt. આમાં 4 આગળ લઈ લો. ચલ બદલી કાઢો પહેલાં તો, ટીની બદલે x લઈ શકાય. તો ઇન્ટિગ્રેશન આઈ 0 to a 4fx minus fx into gx dx. अलग अलग संकलन करिए तो 4 0 to a fx dx minus 0 थी a fx into gx dx. तो आप पाछू आई थी गयो जो इक्वेशन 1 0 थी a fx dx तो I is equal to 4 0 to a fx dx minus I तो आ 2i થઈ જશે.
4 0 થી a fx dx, તો આ શું થઈ જશે 2 times 0 થી a fx dx. therefore LHS ને RHS બંને સેમ છે. therefore 0 થી a fx I 0 થી a fx into gx dx છે is equal to 2 times 0 થી a fx dx. ધ્યાન આપજો બરાબર કે f and g are defined as fx is equal to f of a minus x અને gx plus g of a minus x 4. તો I 0 થી fx into gx dx હતું. હવે fx ને શું લખ્યું f of a minus x અને gx ને શું લખ્યું પક્ષ પરથી 4 minus g of a minus x. માત્ર ને માત્ર પ્રમેયનો ઉપયોગ કરેલો છે, ધ્યાન આપજો. પક્ષ એટલે આ પક્ષનો ઉપયોગ, સોરી. હવે આને છૂટું પાડો તો 4 f of a minus x minus f of a minus x g of a minus x. a minus x ને t લઈ લો તો minus dx dt. લિમિટ બદલો x0 તો t a ને x a તો t0. આમાં એમ પણ કરી શકતે કે a minus x છે ને xના સ્થાને a minus x લો તો આ fx થઈ જતે, આ fx ને આ gx, તો પણ આ સ્ટેપ આવી જ જતે. ધ્યાન રાખજો, xના સ્થાને a minus x રિપ્લેસ કરો, 0 થી a પર સતત લેવાનું જ છે બરાબર. અથવા t લઈ લો a minus x d તો minus dx dt. લિમિટ બદલો 0 તો a ને a તો 0, તો a to 0 4 f of t minus f of t g of t ને dx minus dt થશે. જોજો માઇનસ ને પ્લસ કરવા, લિમિટ ઇન્ટરચેન્જ કરી દો તો અહીંયા એક માઇનસ આવે ને આ એક માઇનસ, પ્લસ 0 to a 4 f of t minus f of t g of t dt. ટીની બદલે x લઈ લો, ચલ બદલી કાઢો તો 4 fx minus fx gx dx. તો 4 0 to a fx dx minus 0 to a fx gx dx. આ i થઈ ગયું, પાછું જુઓ 0 થી a fx gx dx i છે બરાબર 1. તો 2i is equal to 4 times 0 થી fx dx. તો i 2 times 0 થી fx dx આપણે સાબિત કરવાનું હતું, જે સાબિત થાય છે. ક્લિયર? તો એક્ઝામ્પલ અહીંયા પૂર્ણ થાય.